નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 8 સપ્ટેમ્બર 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર જે બંગાળની ખાડીમાંથી જે બનેલી લો પ્રેશર સિસ્ટમ હતી તે અત્યારે આગળ વધી મધ્યપ્રદેશ ઉપર સક્રિય છે। તેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે। ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, મધ્યપ્રદેશને સંલગ્ન જે વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ તો મધ્યમથી ભારે વરસાદની શક્યતા હજુ પણ આજે અને આવતીકાલે રહેલી છે। સંપૂર્ણ માહિતી મેળવીએ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ લોકોના ગ્રુપમાં શેર કરી દેજો। સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, આ રીતે વાદળા છવાયેલા છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના વિસ્તારો, અમરેલી, બોટાદના વિસ્તારોમાં વાદળા છે। તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ તેમજ અમદાવાદથી લઈ વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ તેમજ સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વાદળા છવાયેલા છે। અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ છે તેનું કેન્દ્ર બિંદુ ભોપાલ, ઇન્દોર આજુબાજુ છે અને તેનો જે આખો ટ્રફ છે તે આ રીતે જોવા મળે છે, જેના કારણે બોટાદ, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો। 110 કરતાં પણ વધુ તાલુકાની અંદર ગત 24 કલાકમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળે છે। સૌથી પહેલાં અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વાદળા છવાયેલા છે, તો વરસાદની સંભાવના પણ છે। મહુવા આજુબાજુના વિસ્તારો, રાજુલા છે, તળાજા છે, પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ વલભીપુર, ભાવનગર, સિહોર, ગઢડા આજુબાજુના વિસ્તારો અને બરવાળા, રાણપુર, લીંબડી, ધંધુકા, બોટાદ આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના છે। મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, ધોળકા, નળ સરોવર, મહેમદાવાદ, મહુધા, કપડવંશ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર તેમજ દાહોદ પંથક, આણંદ, બોરસદ, તારાપુર, સાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા અને ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વલસાડથી લઈ વાપી, દમણ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા આ બધા વિસ્તારોમાં વરસાદની જે સંભાવના છે તે આપણને જોવા મળે છે। ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ શક્યતા ગણી શકાય। આજે બપોરના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ સાવરકુંડલા છે, રાજુલા છે, મહુવા, તળાજા, પાલીતાણા સાઈડના વિસ્તારો તેમજ અમરેલી, બાબરા, બગસરા, ગઢડા, વલભીપુર, સિહોર, ગારિયાધાર, ભાવનગર, ઘોઘા, બોટાદ સહિતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા બપોરે રહેલી છે। મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંશ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, ઈડર છે, બાંસવાડા છે આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા છે। હવે જોઈએ સાંજના 6 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના પાટણ, સિદ્ધપુર, સાણસમા, મોઢેરા, મહેસાણા, ઈડર આ બધા વિસ્તારો, વડનગર સહિતના વિસ્તારો। ગુજરાતની વાત કરીએ તો વિરમગામ છે, અમદાવાદ, ગાંધીનગર, કપડવંશ, લુણાવાડા, મહીસાગર, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત આજુબાજુના વિસ્તારો તેમજ અમોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે। તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મહુવા, ઉના, રાજુલા, તળાજા તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા આજે રહેલી છે। રાત્રે 10 થી 12ના સમયગાળા દરમિયાન મહેસાણા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુર, અમદાવાદ, વિરમગામ, કપડવંશ, લુણાવાડા, દાહોદ તેમજ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ રાત્રે વરસાદની સંભાવના છે। તો ભાવનગરથી અલંગ, તળાજા, મહુવા, બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। આવતીકાલની અપડેટ જોઈએ। આવતીકાલે સવારના સમયે ખાસ કરીને 7 વાગ્યા આજુબાજુ ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, વડોદરા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની જે સંભાવના છે। દાહોદ, પંચમહાલ આજુબાજુ પણ
વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે। આવતીકાલે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ ઉત્તર ગુજરાતના ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુ મધ્ય ગુજરાત તેમજ સુરત, વલસાડ આજુબાજુના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે। આવતીકાલે સાંજના 6 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન ખેડબ્રહ્મા છે, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા તેમજ મહીસાગર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ છોટાઉદેપુર, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવા વરસાદની શક્યતા છે। 10 તારીખની વાત કરીએ તો 10 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, ડાંગ તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાંસદા, વાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે। તો 11 તારીખની વાત કરીએ તો 11 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ જોવા મળશે। તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે। જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ।